નમસ્કાર. જામનગરમાં છેલ્લા 3-1 દિવસથી દરરોજ સાંજે મેઘરાજા ગાજવીજ સાથે વરસી રહ્યા છે. ત્યારે ગઈકાલે સાંજે 7-8 વાગ્યા સુધીના 1 કલાક દરમિયાન ગાજવીજ સાથે વરસાદનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું હતું. આ 1 કલાક દરમિયાન 3.5 ઇંચ જેટલો વરસાદ પડતા જામનગરની તમામ શેરી ગલીઓ તથા મુખ્ય રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. જ્યારે જામનગરની જીવાદોરી સમાન લાખોટા તળાવ છલોછલ ભરાઈ જતા તેનું પાણી 7 રસ્તા પાસેના તળાવમાં છોડવામાં આવ્યું હતું. આ 7 રસ્તા પાસે આવેલું તળાવ પણ ઓવરફ્લો થતાં તેમના દરવાજા ખોલવામાં આવ્યા હતા અને પાણીના નિકાલમાં કરવા માટે પ્રદર્શન ગ્રાઉન્ડમાં આવેલ તળાવની દિવાલનો થોડો હિસ્સો તોડવામાં આવતા તે પાણી મુખ્ય રસ્તાઓ પર ફરી વળ્યું હતું. જ્યારે જામનગરના લાખોટા તળાવમાં આજે મગર પણ જોવા મળ્યો હતો. જામનગરમાં આજે પણ મેઘરાજાએ ગાજવીજ સાથે રૌદ્ર સ્વરૂપ બતાવ્યું હતું અને થોડીવારમાં શહેરના મુખ્ય માર્ગો પાણીમાં તરબોળ થયા હતા. જ્યારે રણજીત સાગર ડેમ આ લખાઈ રહ્યું છે ત્યારે ઓવરફ્લોમાં માત્ર 1 ફૂટ બાકી રહ્યું છે. તેમજ જામનગરથી થોડા અંતરે જ આવેલ સસોઈ ડેમ ગઈકાલે રાત્રે જ ઓવરફ્લો થયો છે. સસોઈ ડેમના આ અદ્ભુત ઓવરફ્લોનું દ્રશ્ય નિહાળવા માટે જામનગર તથા આસપાસના લોકો ઉમટી પડ્યા હતા. એ જ રીતે ચેલા ગામથી 1 કિમી દૂર આવેલ રંગમતી ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો હતો. રંગમતી ડેમના ગઈકાલે રાત્રે 5 દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા, જ્યારે આજે આ ડેમના 2 દરવાજા ખોલવામાં આવ્યા છે.